વિદ્યાર્થી મિત્રો, પેપર સેટ નંબર 2, પ્રશ્ન નંબર 38 અને એનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન છે, પ્રાચીન ભારતના વારસાની માટીકામ કલા સમજાવો. આમ તો મિત્રો, મોટાભાગે આ 5 ગુણમાં પૂછાતો પ્રશ્ન છે, પરંતુ બોર્ડની પરીક્ષાની અંદર આ પ્રશ્ન ઘણી વખત આપણને આ રીતે પૂછાઈ જતો હોય છે, એટલે આપણે એના માટે તૈયારી રાખવાની છે કે ભાઈ આપણો જે પ્રશ્ન છે એ 3 ગુણના પ્રશ્ન માટે આપણે આ પ્રશ્નને ધ્યાનમાં લઈએ. તો પ્રાચીન ભારતના વારસાની માટીકામ કલા સમજાવો એવો પ્રશ્ન આપણે પૂછાણો છે. તો સૌથી પહેલાં તો અહીંયા આપેલા ચિત્રો એને નિહાળીએ. તો પ્રાચીન સમયથી ભારતના લોકો માટીમાંથી બનાવેલા વાસણોની કલાત્મકતા ધરાવતા હતા. આપણે હડપ્પાકાલીન સમયની વાત કરીએ તો એ પણ માટીના વાસણો ઉપર અલગ અલગ પ્રકારનું ચિત્રકામ અથવા તો ભાત પાડતા હતા, એની વાત આપણે કરી ગયા છીએ. ત્યારે આ માટીકામ કલા છે ભારતની ખૂબ જૂની છે. બીજી બાજુ જોઈએ તો માટીકામ કલાના અનેક નમૂનાઓની વાત કરીએ તો આપણે ત્યાં એક સમયે મોટાભાગે વસ્તુઓ બધી બનતી એ માટીમાંથી જ બનતી, અને માટીકામ કલાના નમૂનાઓ તો કે દરેક પ્રકારની વસ્તુઓ ભરવા માટેના પ્રવાહીથી માંડી અને એ સમયના અનાજ ભરવાની કોઠીઓ સુધીની વાત કરીએ, ઝૂમ કરેલા ચિત્રની અંદર આપણને લગભગ બધા માટીના વાસણો દેખાઈ રહ્યા છે, બરોબર. એટલે કે એ સમયની થાળી વાટકાથી માંડી અનાજ ભરવાની કોઠીઓથી માંડી અને પ્રવાહી ભરવાના દરેક પાત્રો એ માટીમાંથી બનતા હતા. એટલે માટીકામ કલા સાથે માણસનો સંબંધ એના ઉદ્ભવથી અંત સુધી રહે છે. અને આપણે પણ આજે માટીના ઘણા બધા વાસણો અને પાત્રોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ચાલો હવે પ્રશ્નની અંદર આવીએ. આપેલા પ્રશ્નની અંદર આપણે આ પ્રશ્ન આપણા માટે 3 ગુણનું મહત્વ ધરાવે છે. ત્યારે પ્રાચીન ભારતના વારસાની માટીકામ કલા સમજાવો એવો પ્રશ્ન છે. તો કે પ્રાચીન યુગમાં ધાતુની શોધ થઈ એ પહેલાં લોકો માટીમાંથી બનાવેલા પાસ આપણે કહીએ કે ભાઈ એક સમય એવો હતો, આમ તો 10મી કે 11મી સદી સુધી કાયદેસર રીતે ધાતુનો ઉપયોગ જ નહોતો થયો એવો ઇતિહાસ કહે છે. પહેલાં 1000 વર્ષ સુધી માત્ર ને માત્ર ક્યાંકને ક્યાંક વસ્તુઓ પથ્થરમાંથી બનતી, ક્યાંકને ક્યાંક વસ્તુઓ લાકડામાંથી બનતી, ક્યાંકને ક્યાંક વસ્તુઓ પશુઓના હાડકામાંથી બનતી અને મોટાભાગની વસ્તુઓ માટીમાંથી બનતી. તો માટીકલા સાથેનો સંબંધ આપણો ખૂબ જ જૂનો છે. આદિ માનવથી આદિ ભૌતિક હાલના અત્યારના માનવી સુધીમાં કેટલી બધી વખત આપણે માટીકામ કલાની વાત કરતા હોય તો આપણા ઘરે પણ હજી ઘણી બધી વસ્તુઓ હજી માટીમાંથી બનેલી વપરાય છે. આપણા ઘરના પાણીનો ગોળો, આપણે જેને કહીએ છીએ ઘડો, પાણીનો માટીનો ઘડો, જેમાં આજે સુધી આપણે પાણી પીએ છીએ. રોટલી બનાવવા માટેની આપણી તાવડી એ પણ આજે માટીની છે. ચા પીવા માટેની આપણી ચિનાઈ માટેની ડીશ એ પણ હજી માટીમાંથી બને છે. અને માટીમાંથી બનેલા કેટલી બધી કેટલા બધા પાત્રો આપણી આસપાસમાં જોવા મળે છે. ત્યારે જોઈએ તો કે સૌથી પહેલો મુદ્દો કે જ્યાં સુધી ધાતુની શોધ નહોતી થઈ ત્યાં સુધી બધા જ વાસણો માટીમાંથી બનતા. અને આપેલા તમામ વાસણો જોઈને આપણે યાદ આવે છે કે આપણી આસપાસમાં પણ આ બધી વસ્તુઓ હજી આપણે જોઈએ છીએ, બરોબર. માટીના ઘડા છે, પાટિયું છે, કીટલી છે, બરોબર. એ રીતે દીપક છે, દીવડાઓ છે, એ રીતે અન્ય પાત્રો આપેલા છે, ગમછા, એટલે કે ક્યાંક ને ક્યાંક આપણા વૃક્ષો માટેના કુંડા છે, અને એ સિવાયની કલાત્મક પોટ એટલે કે ફૂલદાનીઓ છે. આ બધું માટીમાંથી બનતું હજી આપણે જોઈએ છીએ. તો માટીકલા સાથેનો હજી આપણો આજે પણ આ વસ્તુ આપણે માટીમાંથી બનેલી વસ્તુની વાત કરીએ તો એ સમયે રમકડા, ઘડો, ઘોડિયું, કુલડી, માટલી, ચૂલા, ઈંટો બધી જ વસ્તુ માટીમાંથી બનતી. પ્રાચીન સમય તો ધાતુઓ હતી જ ને એવું કહું છું હું. 10મી 11મી સુધી કાયદેસર રીતે ધાતુનો ઉપયોગ નહોતો થતો એ સમયની વાત કરું છું. આપણે 6 મુદ્દાઓ લખવાના છે. એ સમયની અનાજ સંગ્રહ કરવાની નાની મોટી કોઠીઓ પણ માટીમાંથી બનતી, માટીમાંથી બનેલી કોઠી, અનાજ અનાજ ભરવાની કોઠી જોઈએ આપણે કેવી હોય છે, બતાવું તમને. કેટલાક વિદ્યાર્થીઓને કોઠી શબ્દ કદાચ ના સાંભળ્યો હોય એટલે આપણે એને જોઈએ કે કેવી હોય છે આ કોઠી. જે અનાજ ભરવા માટેનો ઉપયોગ થતો હોય એવી માટી
બરોબર આ રીતની કોઠી હોય છે કે જેમાં અનાજ ભરતા હોય છે. ગામડાઓની અંદર કેટલાક લોકોના મકાનો હજી હશે તો તમે કદાચ આ જોઈ હોય કે ભાઈ હજી ગામડાઓની અંદર તમને આ પ્રકારની કોઠીઓ જોવા મળે. આપેલી ડિસ્પ્લે ઉપર આ કોઠીનું એક દ્રશ્ય છે જે માટીમાંથી બનતી ને એની સાથે અનાજ ભરતા, એમાં અનાજ ભરતા, જો આમાં અનાજ ભરેલું છે હેલમાં, અને એ માટીમાંથી બનેલી ઘરના ખૂણાની અંદર માટીથી લીપણ કરેલી, બરોબર, છાણના અને માટીના ઉપયોગથી કરેલી લીપણ કરેલી આ કોઠીઓની અંદર અનાજ ભરાતું. અને મિત્રો એવું કહેવાય છે કે 2 કે 3 વર્ષ સુધી અનાજ સડતું પણ, એને કંઈ અસર પણ ન થતી, સડતું પણ નહીં. એટલે આ માટીની કોઠીઓનો પણ સારો ઉપયોગ થતો એ સમયે. આગળ વાત કરીએ તો એ સિવાય ખાસ કરીને પ્રવાહી ભરવાની, ઘી, તેલ, દૂધ, દહીં, છાશ આ બધાય, અને રસોઈના વાસણો પણ માટીમાંથી બનતા. પેલું કાળા કલરનું પાટિયું આવતું, બરોબર, અહીંયા દર્શાવેલું છે નંબર 2 ઉપર, એના જેવું જ કાળા રંગનું પાટિયું, અને એમાં પણ રસોઈ બનાવતા અને એનો અલગ સ્વાદ આવતો. તે માટીના વાસણોની વાત કરીએ છીએ. એ સિવાય ગામડાના બધા જ ઘરોની દિવાલો માટી અને છાણના મિશ્રણથી લીપવામાં આવતી હતી. એ સમયે કાચી અને પકવેલી માટીના વાસણો તેમજ વસ્તુઓ બનાવવા માટે જાણીતું હતું. લોથલ, મોહેંજોદડો અને હડપ્પા સંસ્કૃતિના અવશેષોમાંથી માટીમાંથી બનાવેલા લાલ રંગના પવાલા, બરણી, રકાબી, બરોબર, અને એ સમયનું કુંભારનો ચાકડો એ માટીકામ કલાનું પ્રથમ યંત્ર હતું, એ પણ યાદ રાખશું. કુંભારનો ચાકડો, બરોબર, આપેલા એક ફોટોની અંદર તમે જોઈ શકો છો કે આ મિત્ર છે, બરોબર, કે જે પોતે માટીકામ કલાની અંદર જો એની પાસે આ લેટેસ્ટ આધુનિક ચાકડો છે, એ પહેલાં બહુ મોટો આવતો, બરોબર, આજે આધુનિક અને મોટરથી ચાલતો હોય. આજકાલના ચાકડા છે એ તો મોટરથી ચાલે છે, પાવરથી, ઇલેક્ટ્રિકથી, અને જૂના સમયના ચાકડા છે એ હાથેથી ચલાવવામાં આવતા, કુંભાર એનો ઉપયોગ કરતા. આ ચાકડો છે એ ઇલેક્ટ્રિક છે, કે જે ઇલેક્ટ્રિક મોટરથી ચાલતો હશે અને એના ઉપર એ માટીનું વાસણ બનાવી રહ્યો છે. બરોબર, અહીંયા સુધી રાખીએ. આ પ્રશ્ન માટે 6 મુદ્દા ઇનફ છે.